હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન. તો શરૂઆત કરીએ આજના કરંટ અફેરની. તો આજના કરંટ અફેરમાં સૌથી પહેલાં માહિતી મેળવીએ આજના દિન વિશેષની. તો તમને સૌને ખ્યાલ છે દિન વિશેષમાં આપણે પરિચય મેળવવા જઈ રહ્યા છીએ રામનવમી વિશે. પરીક્ષામાં સિમ્પલી એવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે રામનવમી એ કઈ તિથિના આવે છે. તો રામનવમી એ ચૈત્ર સુદ નોમના આવે છે. ખાસ યાદ રાખશું, ચૈત્ર સુદ નોમ એટલે કે રામનવમી. અને આ જ દિવસે ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. ખાસ યાદ રાખવાનું છે. ભગવાન શ્રી રામ વિશે થોડી વાત નીકળી છે તો જોઈએ. અયોધ્યા એટલે કે ઉત્તર પ્રદેશમાં, સીતામઢી એટલે કે બિહાર, જનકપુર એટલે કે નેપાળ, ભદ્રાચલમ એટલે કે તેલંગાણા, રામેશ્વરમ એટલે કે તમિલનાડુ રાજ્યમાં આવેલું છે. વગેરે જગ્યાએ આ દિવસે શોભાયાત્રા નીકળે છે. એટલે કે રામનવમીના દિવસે કયા કયા સ્થળે શોભાયાત્રા નીકળે છે તેની વિશે વાત કરવામાં આવેલી છે. તો ઉત્તર પ્રદેશના અયોધ્યા ખાતે, બિહારના સીતામઢી ખાતે, નેપાળના જનકપુર ખાતે, તેલંગાણાના ભદ્રાચલમ ખાતે, તમિલનાડુના રામેશ્વર ખાતે શોભાયાત્રા નીકળે છે. તો ખાસ આપણે યાદ રાખવું. કદાચ પ્રશ્ન પરીક્ષામાં એવો પૂછાઈ શકે છે કે રામનવમીની શોભાયાત્રા સાથે સંકળાયેલા સ્થળ અને રાજ્યોને જોડો. એક જગ્યાએ સ્થળના નામ આપી દે ABCD કરીને અને સામે 1 2 3 4 કરીને રાજ્યોના નામ આપી દે. જેમ કે ભદ્રાચલમ તો કયા રાજ્ય સાથે આવશે? તેલંગાણા સાથે સંકળાયેલું છે. સીતામઢી તો કયા રાજ્ય સાથે આવશે? બિહાર સાથે આવશે. તો આ પ્રશ્ન આવી રીતે પૂછાઈ શકે છે. રામાયણના રચયિતાની વાત કરી તો મહર્ષિ વાલ્મીકી રામાયણના રચયિતા છે. અને જોડે જોડે રામાયણની વાત નીકળી છે તો મહાભારત વિશે પણ થોડો પરિચય મેળવી લઈએ. તો મહાભારતના રચયિતા મહર્ષિ વેદવ્યાસ છે. ઓકે મિત્રો, તો આટલી બાબત આપણે ખાસ યાદ રાખશું. બીજો દિન વિશેષ જોઈએ તો વિશ્વ ઓટિઝમ અવેરનેસ દિન 2 એપ્રિલના રોજ ઓટિઝમ અવેરનેસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ક્યારથી શરૂઆત થઈ છે? તો 2008થી શરૂઆત થઈ છે. આ વખતેની થીમ શું હતી? તો ધ ટ્રાન્ઝિશન ટુ એડલ્ટહુડ એની થીમ હતી. ખાસ યાદ રાખશું. ઓટિઝમ એક પ્રકારનો માનસિક રોગ છે જેમાં બાળકના મગજના વિકાસમાં અવ્યવસ્થા થાય છે. ખાસ યાદ રાખશું, બાળક સાથે સંકળાયેલો રોગ છે. બાળકની ઉંમર વધતી જાય પણ એના મગજનો વિકાસ એની ઉંમર પ્રમાણે થાય નહીં. એને ઓટિઝમ કહેવાય છે. તો ઓટિઝમ અવેરનેસ ડે તરીકે કયો દિવસ ઉજવવામાં આવે છે? તો 2 એપ્રિલને ઓટિઝમ અવેરનેસ ડે તરીકે ઉજવવામાં આવે છે. એની શરૂઆત ક્યાંથી થઈ છે? તો શરૂઆત 2008થી થઈ છે. અને થીમ ખાસ આપણે યાદ રાખશું. થીમ શું છે આ વખતેની? ધ ટ્રાન્ઝિશન ટુ એડલ્ટહુડ. ધ ટ્રાન્ઝિશન ટુ એડલ્ટહુડ એની થીમ છે. ઓકે, પછી આજનો બીજો દિન વિશેષ જોઈએ. ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ 1967થી હેન્સ ક્રિશ્ચિયન એજર્સનની યાદમાં ઉજવાય છે. આ દિવસે બાળ સાહિત્યકારો અને લેખકોને સન્માન આપવામાં આવે છે. ક્લિયર છે? ઓકે, આપણને ખ્યાલ છે કે આપણો બાળ દિવસ 14 નવેમ્બર છે પણ ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ ડે આવે તો 1967થી તે ઉજવવામાં આવે છે. ઓકે, તો આજના દિન વિશેષમાં આપણે 3 દિન વિશેષ વિશે માહિતી મેળવી. સૌથી પહેલાં જોયું રામનવમી કે જે ચૈત્ર સુદ નોમના ઉજવવામાં આવે છે. રામનવમી એટલે ભગવાન શ્રી રામનો જન્મ. રામાયણના રચયિતા તો મહર્ષિ વાલ્મીકી. પછી જોયું 2 એપ્રિલ વિશ્વ ઓટિઝમ અવેરનેસ ડે. ક્યારથી ઉજવાય છે? 2008થી. આ વખતેની થીમ શું હતી? ધ ટ્રાન્ઝિશન ટુ એડલ્ટહુડ આ વખતેની થીમ હતી. પછી જોયું ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ ડે જે 1967થી ઉજવાય છે. ઓકે, તો આ જોયું આપણે આજનો દિન વિશેષ. હવે જોઈએ કરંટ અફેર. શું છે કરંટ અફેર? સ્ટાન્ડર્ડ ઇન ઇન્ડિયા પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? મિત્રો ખાસ યાદ રાખજો, આ પ્રકારના પોર્ટલ હોય, વેબસાઇટ હોય, ચેટબોટ હોય, આ બધું લોન્ચ કરવામાં આવતું હોય તો કયા મંત્રાલય સાથે સંકળાયેલું છે એ બાબત આપણે યાદ રાખવાની રહેશે. જેમ કે આપણે થોડા દિવસ પહેલાંના કરંટ અફેરમાં જોયું હતું આસ્ક દિશા નામનું ચેટબોટ તો IRCTC દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું. IRCTC ખાનગી રેલવે જે નિયંત્રણ કરે છે તે IRCTC દ્વારા થાય છે. એ જ પ્રમાણે પરીક્ષામાં પૂછાઈ શકે છે સ્ટાન્ડર્ડ ઇન ઇન્ડિયા પોર્ટલ કયા મંત્રાલય સાથે સંકળાયેલું છે? તો સ્ટાન્ડર્ડ ઇન ઇન્ડિયા પોર્ટલ એ પર્યટન મંત્રાલય સાથે સંકળાયેલું છે. તેનો હેતુ શું છે? તો ભારતમાં અટવાયેલા વિદેશી પ્રવાસીઓને માહિતી પૂરી પાડવાનો અને લોકડાઉન કરવાનો એનો હેતુ છે. આ પોર્ટલમાં ફસાયેલા પ્રવાસીઓને હેલ્પલાઇન નંબર પણ મળશે જેથી તેઓ અધિકારીઓનો સંપર્ક કરી શકશે. ક્લિયર છે? અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે કોરોનાએ સમગ્ર વિશ્વને ચપેટમાં લઈ લીધો છે. ભારતમાં પણ કોરોનાની સંખ્યા ધીરે ધીરે વધી રહી છે. તો આ બધી વસ્તુઓનું સોલ્યુશન ક્યાં રહેલું છે? તો લોકડાઉનમાં સંપૂર્ણ એનું સોલ્યુશન રહેલું છે. તો જે વિદેશથી આવેલા પ્રવાસીઓ છે એની માહિતી કેના દ્વારા એકત્રિત થશે? તો સ્ટાન્ડર્ડ ઇન ઇન્ડિયા પોર્ટલ દ્વારા એકત્રિત થશે.
જે પર્યટન મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલું છે. ઓકે, હવે જોઈએ નેક્સ્ટ ન્યૂઝ શું છે. તો નેક્સ્ટ ન્યૂઝ છે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યું છે. સુખેવી હાઇડ્રો પાવર પ્રોજેક્ટ કોના દ્વારા પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યું છે? તો ટાટા દ્વારા આ પ્રોજેક્ટ જ્યોર્જિયામાં શરૂ થયો છે. ક્યાં શરૂ થયો છે? જ્યોર્જિયામાં. જોઈએ શું છે આખું માહિતી મેળવીએ. CEI એટલે કે ક્લીન એનર્જી ઇન્વેસ્ટમેન્ટ અને IFC એટલે કે ઇન્ટરનેશનલ ફાઇનાન્સ કોર્પોરેશન બંને દ્વારા મળીને 178 મેગાવોટનો પ્રોજેક્ટ તેમણે શરૂ કર્યો છે. ગ્રીન હાઉસ વાયુને ઘટાડવા અને લગભગ વાર્ષિક 450 ગીગાવોટ સ્વચ્છ ઉર્જા ઉત્પન્ન કરવા માટે આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ દ્વારા ઉત્પન્ન થતી વીજળી જ્યોર્જિયામાં વેચવામાં આવશે. ઓકે, તો ખાસ યાદ રાખજો આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ અત્યારે ચર્ચામાં રહ્યો છે. અને હાઇડ્રો પાવર પ્રોજેક્ટ કેવો છે? તો ઇકો ફ્રેન્ડલી પણ કહી શકાય. ઇકો ફ્રેન્ડલી એટલે કે ભાઈ એના કારણે પર્યાવરણને એટલું નુકસાન થશે નહીં, પ્લસમાં પર્યાવરણને જે નુકસાન થઈ રહ્યું છે એનામાં પણ થોડો નોંધપાત્ર ઘટાડો લાવી શકાય છે. એટલે પર્યાવરણની દ્રષ્ટિએ આ ટોપિક અગત્યનો થઈ રહેશે. તમે ATDOની પરીક્ષા આપવા જઈ રહ્યા હો તેમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટનો જે પ્રશ્ન પૂછાતા હોય છે તો આ જ પ્રમાણે કરંટ અફેરમાંથી પૂછાઈ શકે છે. ઇવન STI અને Dy.SO જેવી પરીક્ષામાં જે સાયન્સ અને ટેકનોલોજીના પ્રશ્ન પૂછવામાં આવે છે એ આ જ પ્રકારના કરંટ અફેરમાંથી પૂછવામાં આવતા હોય છે. તો આપણે ખાસ ધ્યાન રાખશું. ક્લિયર છે? કોના દ્વારા પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે? તો ટાટા દ્વારા પ્રોજેક્ટ શરૂ કરવામાં આવેલો છે. હવે નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. શું લોન્ચ કરવામાં આવ્યું છે? ક્વોરન્ટાઇન મોબાઈલ એપ લોન્ચ કરવામાં આવી છે. કોના દ્વારા? તો IIT બોમ્બે દ્વારા. ખાસ યાદ રાખજો કઈ IIT દ્વારા ક્વોરન્ટાઇન મોબાઈલ એપ લોન્ચ કરવામાં આવી છે? તો IIT બોમ્બે દ્વારા. તેનો હેતુ શું છે? તો અસરગ્રસ્ત લોકો પર નજર રાખવા માટે અને રોગચાળો ફેલાય તો અટકાઈ જાય એના માટે આ એપ લોન્ચ કરવામાં આવી છે. કઈ એપ લોન્ચ કરવામાં આવી છે? તો ક્વોરન્ટાઇન નામની મોબાઈલ એપ લોન્ચ કરવામાં આવી છે. કોના દ્વારા લોન્ચ કરવામાં આવી છે? તો IIT મુંબઈ દ્વારા લોન્ચ કરવામાં આવી છે. સિમ્પલી તમને પરીક્ષામાં એટલો ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે તાજેતરમાં લોન્ચ કરવામાં આવેલી ક્વોરન્ટાઇન નામની મોબાઈલ એપ એ કઈ IIT દ્વારા લોન્ચ કરવામાં આવેલી છે? તો તમારે ઓપ્શન યાદ રાખવાના. એમાં જોવાનું સાચો ઓપ્શન કયો આવશે? IIT બોમ્બે. ક્લિયર છે? અને એનો હેતુ શું છે? તો કે કોરોના અસરગ્રસ્ત લોકો પર નજર રાખી શકાય અને આ રોગચાળાને ફેલાતો અટકાવી શકાય એનો મુખ્ય હેતુ છે. ઓકે, હવે નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. નાટો મિલિટરી સંગઠન છે એમાં 30મા સભ્ય દેશ તરીકે નોર્થ મેસેડોનિયા જોડાયું છે. ખાસ યાદ રાખશો નાટોનું ફૂલ ફોર્મ શું છે? નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન. એનું વડું મથક આવેલું છે બ્રુસેલ્સ, બેલ્જિયમ ખાતે. તાજેતરમાં કેમ ચર્ચામાં રહ્યું છે? કેમ કે એમાં 29 સભ્ય દેશ હતા જેમાં 30મા સભ્ય દેશ તરીકે કોણ જોડાયું છે? તો 30મા સભ્ય દેશ તરીકે કોણ જોડાયું છે? તો નોર્થ મેસેડોનિયા એ 30મા સભ્ય દેશ તરીકે જોડાયું છે. ઓકે, પરીક્ષામાં સિમ્પલ એવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે નાટો નામના મિલિટરી ગ્રુપમાં તાજેતરમાં 30મા સભ્ય દેશ તરીકે કયા દેશનું જોડાણ થયું છે? તો 30મા સભ્ય દેશ તરીકે તાજેતરમાં કોનું જોડાણ થયું છે? તો નોર્થ મેસેડોનિયાનું જોડાણ થયું છે. આ નાટોનું પૂર્ણ નામ શું છે? તો નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન એ નાટોનું પૂર્ણ નામ છે. આ નાટોનું વડું મથક ક્યાં આવેલું છે? તો આ નાટોનું વડું મથક બ્રુસેલ્સ, બેલ્જિયમ ખાતે આવેલું છે. આ નાટોની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો આ નાટોની સ્થાપના 1949માં થઈ હતી. ક્યારે થઈ હતી? 1949. ખાસ યાદ રાખશું 1949માં નાટોની સ્થાપના થઈ હતી. ઓકે, હવે નેક્સ્ટ સ્લાઇડ જોઈએ. મોદી કિચન પહેલ શરૂ કરવામાં આવી છે. તમિલનાડુમાં દરરોજના 500 લોકોને ભોજન પીરસાશે. ખાસ યાદ રાખજો કે તાજેતરમાં મોદી કિચન પહેલ કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવી છે? તો તાજેતરમાં મોદી કિચન પહેલ એ તમિલનાડુ રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવેલી છે. કયા રાજ્ય દ્વારા? તમિલનાડુ રાજ્ય દ્વારા. એમાં શું કરવામાં આવે છે? તો એમાં દરરોજ 500 લોકોને ભોજન પીરસવામાં આવે છે. ક્લિયર છે? જે અંતર્ગત 10 કિલોમીટરની ત્રિજ્યા એટલે 10 કિલોમીટરના એરિયામાં, ખાસ યાદ રાખજો ત્રિજ્યા એટલે કે એના રેડિયસ 10 કિલોમીટરની એરિયાની અંદર આ ખોરાક પહોંચાડવામાં આવે છે. તમારા માટે તો સિમ્પલી ક્વેશ્ચન એટલો જ બને છે કે મોદી કિચન પહેલ કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવેલી છે? હવે નેક્સ્ટ સ્લાઇડ જોઈએ. સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત વ્યાજ દર 8.4%થી ઘટાડીને 7.6% કરવામાં આવ્યો છે. નરેન્દ્ર મોદી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત 22 જાન્યુઆરી 2015ના હરિયાણાના પાણીપત ખાતેથી સુકન્યા સમૃદ્ધિ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવી તેમાં વાર્ષિક ઓછામાં ઓછા ₹250 અને વધારેમાં વધારે 1.5 લાખ જમા કરાવી શકાય છે. પરિવારની માત્ર 2 દીકરીઓને જ લાભ મળે છે અને જ્યારે દીકરીઓ પુખ્ત વયની થાય છે ત્યારે આ રકમ ઉપાડી શકાય છે.
તો આમાં જે વ્યાજદર અપાતો હતો, કેટલો અપાતો હતો? 8.4% વ્યાજદર અપાતો હતો. એ વર્તમાનમાં ઘટાડીને કેટલો કરવામાં આવ્યો છે? તો વર્તમાનમાં આ વ્યાજદર ઘટાડીને 7.6% કરવામાં આવ્યો છે. કઈ યોજનાની વાત થઈ રહી છે? તો સુકન્યા સમૃદ્ધિ યોજનાની વ્યાજ થઈ રહી છે. કેટલો વ્યાજદર હતો? 8.4% હતો. ઘટાડીને કેટલો કરવામાં આવ્યો છે? તો 7.6% કરવામાં આવ્યો છે. ઓકે, ચલો જોઈએ નેક્સ્ટ સ્લાઇડ. શું છે એના વિશે થોડી માહિતી છે વધારેની. દીકરીની ઉંમર 18 વર્ષની થાય તેમાં 50% રકમ તેના ઉચ્ચ શિક્ષણ માટે ઉપાડી શકાય છે. તેમાં જમા થયેલા નાણાં પર સરકાર હવે 7.6% વ્યાજ આપશે, પહેલાં 8.4% આપતી હતી. તેમજ પીપીએફ એટલે કે પબ્લિક પ્રોવિડન્ટ ફંડનો વ્યાજ દર 7.9%થી ઘટાડીને 7.1% કર્યો છે. એ જ પ્રમાણે નેશનલ સેવિંગ સ્કીમનો વ્યાજ દર 7.9%થી ઘટાડીને 6.8% કર્યો છે. ઓકે, તો ઘણા બધાના વ્યાજ દર ઘટાડવામાં આવ્યા છે. ટોટલ 3 આપણે જોયા. એક સુકન્યા સમૃદ્ધિ યોજના, એનો વ્યાજ દર 8.4%થી ઘટાડીને 7.6% કરવામાં આવ્યો. પછી પીપીએફ એટલે કે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ, એનો વ્યાજ દર 7.9%થી ઘટાડીને 7.1% કરવામાં આવ્યો. અને નેશનલ સેવિંગ સ્કીમ, એનો વ્યાજ દર 7.9%થી ઘટાડીને 6.8% કરવામાં આવેલ છે. હવે આજના કરંટ અફેર ઉપરથી આજના ક્વિઝની માહિતી મેળવીએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, તમિલનાડુના રામેશ્વર ખાતે શોભાયાત્રા ક્યારે નીકળે છે? હવે તમને થોડા ટ્રિકી ક્વેશ્ચન થઈ શકે, કેમ કે શોભાયાત્રા ઘણી વખત નીકળતી હશે, પણ આપેલી તિથિમાંથી ક્યારે નીકળે છે તમારે એ જોવાનું છે. સેકન્ડ ક્વેશ્ચન છે, વિશ્વ ઓટિઝમ અવેરનેસ દિવસ ક્યારે ઉજવાય છે? થર્ડ ક્વેશ્ચન છે, વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડે 2020ની થીમ જણાવો. ચોથો ક્વેશ્ચન છે, તાજેતરમાં સ્ટાન્ડર્ડ ઇન ઇન્ડિયા પોર્ટલ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? પાંચમો ક્વેશ્ચન છે, તાજેતરમાં ક્વોરન્ટાઇન મોબાઈલ એપ કોના દ્વારા લોન્ચ કરવામાં આવી છે, એટલે કે કઈ આઈઆઈટી દ્વારા લોન્ચ કરવામાં આવી છે? જો તમને આજનું કરંટ અફેર અને આજની ક્વિઝ ગમી હોય તો તમામ મિત્રોને રિક્વેસ્ટ છે કે તમે ક્વિઝના આન્સર કમેન્ટ કરવાનું રાખો. ખૂબ જ ઓછા મિત્રોની કમેન્ટ આવી રહી છે. જો તમે એવું ઈચ્છતા હો કે તમને ડેઇલી કરંટ અફેરનો વિડીયો મળી રહે તો ઓછામાં ઓછા દરરોજ 50 મિત્રોની તો કમેન્ટ હોવી જ જોઈએ. એટલે તમે પ્લીઝ કમેન્ટ કરવાનું રાખો. અને જો તમે વધારે પડતી ક્વિઝ આપવા માગો છો અથવા તો આ કરંટ અફેરની નોટ્સ મેળવવા માગો છો તો તમે આ CA બાય બકુલના ગ્રુપમાં જોડાઈ શકો છો. તમે આ જ પ્રમાણે સર્ચ કરી શકો છો CA બાય બકુલ, અને પછી તમે કરંટ અફેરના ગ્રુપમાં જોડાઈ શકો છો. તો મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.